જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. વૈષ્ણવો, આજે તો આપણા પુષ્ટિ માર્ગમાં ખૂબ જ આનંદનો ઉત્સવનો આ દિવસ છે. હિંડોળાના જ ઉત્સવમાં વૈષ્ણવો આ ઉત્સવ એટલે કે શ્રી ઠાકુરાણી ત્રીજ. અને વૈષ્ણવો, કેટલો શુભ દિન છે આ શ્રાવણ સુદ ત્રીજ. પુષ્ટિ માર્ગમાં ઠાકુરાણી ત્રીજના રૂપમાં મનાવવામાં આવે છે વૈષ્ણવો. અને આ જ દિવસે શ્રી યમનાષ્ટક છે નો પ્રાદુર્ભાવ થયેલો વૈષ્ણવ. તો શ્રી વલ્લભ છે એ સંવંત 1549માં એમની પહેલી આ પૃથ્વી પરિક્રમા દરમિયાન જ્યારે શ્રી વલ્લભની ત્યારે ઉંમર છે એ માત્ર 14 જ વર્ષની હતી. અને આપ શ્રીએ સર્વપ્રથમ જ્યારે શ્રી ગોકુળમાં આપના પવિત્ર ચરણ છે એ રાખ્યા અને શ્રી ઠાકુરાણી ઘાટ પર આપ શ્રીને શ્રી યમુનાજીના દર્શન થયા. યમુનાજી ભરપૂર વહી રહ્યા હતા અને તેમની કોમળ એવી લહેરો છે એ વહી રહી હતી. તો પ્રભુના ગુણગાન છે જાણે આ લહેરો છે ગાઈ રહી હતી એવો અનુભવ છે શ્રી વલ્લભ કરી રહ્યા છે. તો શ્રી યમુનાજીની કોમળ લહેરોમાં એક અનોખો પ્રભામંડળ છે એ દેખાઈ રહ્યું હતું. જાણે શ્રી યમુનાજી પોતાની અદ્વિતીય સુંદરતાથી ભગવાનને છે એ રીઝવી રહ્યા હતા. આવા સુંદર યમુનાજીના દર્શન છે એ પ્રથમ વખતની એમની આપશ્રીની પૃથ્વી પરિક્રમામાં ગોકુલમાં સર્વપ્રથમ પધાર્યા ત્યારે યમુનાજીના દર્શન કર્યા. અને વલ્લભની માત્ર ત્યારે 14 વર્ષની ઉંમર હતી વૈષ્ણવો. ત્યારે તે શ્રીમદ ગોકુળમાં ગયા. અને પાછું આપનું પણ સ્વરૂપ કેવું, તો કે આપનું મુખમંડળ એટલું બધું કોમળ હતું કે આપ શ્રીના મુખ પરથી દ્રષ્ટિ હટાવવાની ખૂબ જ છે મુશ્કેલ થઈ પડે. ચહેરા પર કોમળ ભાવનાઓ, કમળદળ સમાન છે એ નેત્રો, પ્રભુના પ્રતિ પ્રેમથી ભરપૂર નેત્રો હતા. વિશાળ ભાલ પ્રદેશ અને આપ શ્રીના ગુગરવાળા કેશોથી વચ્ચે એક પ્રકાશ સ્તંભની જેમ છે એ મુખારવિંદ છે ચમકી રહ્યું હતું આપ શ્રીનું. સીધી નાસિકા, ગાલોમાં ખંજન અને કોમળ એવા ઓષ્ઠવાળું શ્રી વલ્લભનું આ કોમળ સ્વરૂપ જ્યારે આ સ્થાન પર વૈષ્ણવો પધાર્યું તો આ જે સ્થાન છે ગોકુલમાં એ બિલકુલ નિર્જન એકાંત સ્થળ હતું. આ માત્ર પક્ષીઓના કલરવ, ચહેકાવાના અવાજો અને લહેરોના ધ્વનિ સિવાય કોઈ બીજો ધ્વનિ છે ત્યાં સંભળાતો નહોતો. અને શ્રી વલ્લભે ત્યારે પોતાના સેવકને એવું પૂછ્યું કે આમાં કયો ઘાટ ઠાકુરાણી ઘાટ અને કયો ઘાટ ગોવિંદ ઘાટ હશે. ઠીક તે જ સમયે વૈષ્ણવો એક અદ્ભુત અસામાન્ય ઘટના ઘટી. ત્યારે એક પ્રચંડ લહેરોમાંથી એક 16 વર્ષીય બાલિકા કન્યા શ્રી વલ્લભના સમક્ષ વૈષ્ણવો પ્રકટ થઈ. તે ઘનશ્યામ વર્ણના ખૂબ જ સુંદર હતી. તેમની ચારે બાજુ ઉજ્જવળ પ્રભામંડળ પ્રકાશિત હતો. તેમણે પીળી ચુંદડી, સુથન લાલ અને લીલી ચુંદડી પહેરી હતી. પીળા પટકામાં છે શોભી રહ્યા હતા. હીરા અને પન્નાયુક્ત મુકટ છે ધારણ કરેલો હતો. કાનોમાં મકરાકુત કુંડળ અને કંઠે હીરા પન્નાનો હાર પણ શોભતો હતો. તેમના ચહેરા પર મંદ મંદ હાસ્ય અને પ્રેમભરી દ્રષ્ટિ હતી. તો શ્રી વલ્લભની સાથે દામોદર દાસજી વગેરે સેવકો બધા સ્તબ્ધ થઈ અને એમને નિહાળી રહ્યા હતા. અને તેઓ સમજી નહોતા શકતા સેવકો કે તે કોણ છે, જાણી ન શક્યા. અને વૈષ્ણવો તેમના તો દરેકે પગલે પગલે એક કમળ છે પ્રગટ થતા હતા.
અને તેમના પર ચાલી અને તેઓ આગળ વધી રહ્યા હતા. અને જેવા જ તેઓ શ્રી વલ્લભની પાસે પહોંચ્યા તો વૈષ્ણવો એમણે કોયલ જેવા અવાજે એવું બતાવ્યું કે તેમના જમણી બાજુ શ્રી ઠકુરાણી ઘાટ છે અને ડાબી બાજુ ગોવિંદ ઘાટ છે. શ્રી વલ્લભ તરત જ એ સ્વરૂપને જાણી ગયા કે આ સાક્ષાત શ્રી યમુનાજી છે વૈષ્ણવો. અને શ્રી વલ્લભે બે હાથ તરત જ જોડ્યા, વંદન કર્યા, શિર ઝુકાવ્યું અને સ્તુતિ કરવા લાગ્યા. અને સ્તુતિમાં શું ગાન કર્યું? તરત જ એમના મુખેથી સ્તુતિ નીકળી કે નમામિ યમુનામહં સકલ સિદ્ધિ હૈ તુમ મુદા. તો વૈષ્ણવો આ પ્રકારે શ્રી યમુનાષ્ટક છે એમનો પ્રાદુર્ભાવ થયો. સર્વપ્રથમ વાર છે યમુનાજીની સ્તુતિમાં શ્રી યમુનાષ્ટકની રચના અહીંયા ઠકુરાણી ઘાટ પર શ્રી યમુનાજીની સમક્ષ છે શ્રી મહાપ્રભુજીએ કહી. તો વૈષ્ણવ શ્રી યમુના મહારાણી, તો યમુના નામ છે એ 3 વાતોનો નિર્દેશ કરે છે. એક તો તેમના સૌંદર્ય ગુણ, તેમનું સ્વરૂપ અને તેમની લીલા. તો યમુના શબ્દ છે 2 શબ્દ મળીને બન્યો છે. એક તો યમ પ્લસ ઉના. યમ એટલે યમરાજા અને ઉના એટલે કે નાના અથવા તો ન્યૂન એટલે કે નાના અથવા તો ઓછા. તો આમ મળીને થાય યમરાજાના નાના બહેની. અને યમુનાનો એક બીજો અર્થ પણ છે. સંસ્કૃતમાં યમનો અર્થ થાય પ્રાપ્ત કરવું અથવા તો નજીક લાવવું. તો શ્રી યમુનાજી વ્રજ ભક્તોને શ્રીજીને નિકટ લાવે છે. અને બીજા શબ્દોથી જો આપણે અર્થ કાઢીએ તો વ્રજ ભક્તો છે એમને પ્રભુની પ્રાપ્તિ કરાવવામાં સહાયરૂપ એવા શ્રી યમુનાજી. તો જ્યારે શ્રી ઠાકોરજીને શ્રી રાધાજીની ઈચ્છા અનુસાર વ્રજમાં પ્રકટ થવાનો નિશ્ચય છે કર્યો તો તેમણે શ્રી યમુનાજીને સર્વપ્રથમ આજ્ઞા આપી અને તે સદૈવ વ્રજમાં વિદ્યામાન રહે એવી આજ્ઞા આપી. તેથી શ્રી ઠાકોરજીની ઈચ્છા અનુસાર શ્રી યમુનાજી આજ પણ શ્રી ગોવર્ધનની તળેટીમાં ચૂપચાપ વહેતા રહે છે. તો સૂર્યદેવ અને સંજ્ઞાદેવીના પુત્રી, યમરાજાના બેનડી, પૂર્ણ પુરુષોત્તમ પ્રભુના પટરાણી, ચતુર્થ પ્રિયા એટલે શ્રી યમુનાજી. તો વૈષ્ણવ આ ઉત્સવ છે એ હિંડોળાના દિવસોમાં નો ઉત્સવ, ઠકુરાણી ત્રીજ. અને શ્રી સ્વામિનીજી અને શ્રી યમુનાજી ને શ્રીજીને પોતાની નિકુંજોમાં છે એ પધરાવ્યા, પ્રભુની સેવા કરી. તો શ્રી સ્વામિનીજી અને શ્રી યમુનાજીએ પોતાની નિકુંજમાં છે પ્રભુને પધરાવ્યા અને પ્રભુની સેવા કરી, પ્રભુને પ્રસન્ન કર્યા. અને પ્રભુએ તેમની નિકુંજોમાં બિરાજીને તેમના મનોરથ છે એ પૂર્ણ કર્યા. આપ શ્રીની અધ્યક્ષતા અને કૃપાથી એમના મનોરથ વૈષ્ણવો પૂરા થયા, પણ સાથે સાથે લાખો ભક્તોને દર્શનનો લાભ છે એ પ્રાપ્ત થયો. તો ધન્ય છે સુરદાસજીને કે જેણે આવા દર્શન છે કરતા કરતા પદ રચના કર્યું, પદ ગાયું, પદની રચના કરી અને મલ્હાર રાગમાં પદ ગાયું કે દેખ સખી તીજ મહાત્મ આયો, દેખ સખી તીજ મહાત્મ આયો, શ્યામા શ્યામ પરસ્પર ઝૂલત, નિરખ પરમ સુખ પાયો, દિસ દિસ ઘોર ઘોર ઘન ગર જત, મંદ મંદ બર ખાયો, દાદુર મોર બપૈયા બોલત, કોયલ શબ્દ સુનાયો, તાલ મૃદંગ કિનરી દુંદુભી, પ્રેમ નિશાળ છે બજાયો, સુરદાસ પ્રભુ યુગલ બિરાજત, અખિલ ભુવન યસ છાયો. તો યુગલ સ્વરૂપ છે અત્યારે ઝૂલામાં બિરાજી રહ્યા છે, હિંડોળા ઝૂલાઈ રહ્યા છે, એવા દર્શન સુરદાસજી કરી રહ્યા છે. અને ઠકુરાણી ઘાટ ગોકુલમાં શ્રી યમુનાજીના 2 ઘાટમાંનો એક ઘાટ છે. અને રાવલથી લઈ અને વૈષ્ણવો શ્રી ઠકુરાણી ઘાટ સુધી શ્રી યમુનાજીનો ક્ષેત્ર છે. અને મહાવનથી ગોવિંદ ઘાટ છે એ શ્રી ઠાકોરજીનો નિવાસ સ્થાન છે એવું મનાય છે. અને ત્યાં એક છોકરનું વૃક્ષ છે જે બ્રહ્માજીનું સ્વરૂપ છે. અને આ તટ પર શ્રી ઠકુરાણી ઘાટ પર શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામિનીજી બંને છે હિંડોળામાં ઝૂલે છે. અને યુગલ જોડીના રૂપમાં આવા દર્શન છે એનો જ મનોરથ શ્રી યમુનાજીનો છે.
તો શ્રીજી 3 વાર છે આજે હિંડોળા પર ઝૂલે છે, એમાં કયા કયા ભાવનાથી એ જોઈએ. તો એક તો નંદાલયમાં કાચના હિંડોળે ઝૂલે પ્રભુ, અને સ્ત્રીઓ છે, સખીઓ છે, એ સખીઓના મનોરથ છે પૂર્ણ કરવા નિકુંજમાં છે લાલ રંગના હિંડોળે પ્રભુ બિરાજે છે, અને ફૂલના હિંડોળામાં યુગલ સ્વરૂપે શ્રી યમુનાજીની નિકુંજ પર છે એ ઝૂલે છે. તો વૈષ્ણવો, ઘણું બધું શ્રી ઠાકોરાણી ત્રીજ વિશે હજુ પણ છે, પણ આપણે છે જેટલી કઈ માહિતી છે અત્યારે યોગ્ય લાગી છે એ આપને અવશ્ય જણાવી છે વૈષ્ણવો. અને આજે સત્સંગની અંદર આનંદ આવ્યો હોય તો અવશ્ય વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી આપે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આજે સર્વને મારા જય શ્રી કૃષ્ણ. સર્વને ઠાકોરાણી ત્રીજની ખૂબ ખૂબ મંગલ. બધાઈ શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.